મિત્રો, મારું નામ ડૉક્ટર રાજેશ ડી મૂળ છે. ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં હું ફિઝિક્સના વ્યાખ્યાતા તરીકે ફરજ બજાવું છું. મને ઉચ્ચ શિક્ષણ કમિશનર હાયર એજ્યુકેશન તરફથી આપની તરફ આજે સોલિડ સ્ટેટ ફિઝિક્સ વિષય ઉપર એક વ્યાખ્યાનની તક મળી છે. થોડા વિચારો શેર કરવા માગું છું આપની સાથે. મારી સાથી મિત્ર છે પિનલભાઈ પટેલ. હેલો. પિનલભાઈ વીપી અને એમપી પોલિટેકનિક કોલેજમાં ફરજ બજાવે છે વ્યાખ્યાતા તરીકે. અમે બંને આજે ફિઝિક્સ વિષયમાં પર્ટિક્યુલર સોલિડ સ્ટેટ ફિઝિક્સ ઘન અવસ્થા ભૌતિક વિજ્ઞાન પર તમને થોડો પરિચય આપીશું. હવે આપણે જોઈએ કે સોલિડ સ્ટેટ ફિઝિક્સ એટલે કે ઘન અવસ્થા ભૌતિક વિજ્ઞાન એ ઘણો બ્રોડ સબ્જેક્ટ છે. એની અંદર ઘણી બધી બ્રાન્ચીસ પણ અંદર ડિટેલમાં સમાયેલી છે. આપણે ભણીએ છીએ કે વાતો કરીએ છીએ ઘન અવસ્થા ભૌતિક વિજ્ઞાન, પણ ઘન અવસ્થા ભૌતિક વિજ્ઞાન સોલિડ સ્ટેટ ફિઝિક્સ શું છે, શા માટે એનો સ્ટડી કરવો પડે છે, એની અંદર ડિટેલમાં શું ભણવાનું આવે છે, એ આપણા ગુજરાત યુનિવર્સિટીના એફવાય એસવાયના સિલેબસમાં ઘણા ચેપ્ટરો સામેલ છે. તો આજે આપણે સોલિડ સ્ટેટ ફિઝિક્સ અને એનો ડિટેલ થોડું જોઈ લઈએ. પીપીટી. Solid state physics. What aim of solid state physics? The fundamental laws governing the behavior of the solid are known and well tested. એટલે આપણે જાણીએ છીએ કે ફંડામેન્ટલ લોઝ એટલે થર્મલ કન્ડક્ટિવિટી, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી, આ બધા સોલિડ મટીરિયલના ગુણધર્મો છે, જેનો અભ્યાસ કરી એની પ્રોપર્ટી, એના ગુણધર્મો શોધીએ અને એની ડિટેલ સ્ટડી કરીએ, એ બધું સોલિડ સ્ટેટ ફિઝિક્સમાં એનો સમાવેશ થાય છે. સ્લાઇડમાં જોઈએ આપણે. નેક્સ્ટ. What is solid state physics? Solid state physics, also known as condensed matter physics, is the study of the behavior of atoms when they are placed in close proximity to one another. એટલે સોલિડ સ્ટેટ ફિઝિક્સને આપણે કન્ડેન્સ મેટર ફિઝિક્સ તરીકે પણ લઈ શકીએ. કદાચ સોલિડ સ્ટેટ ફિઝિક્સનું બીજું નામ કન્ડેન્સ મેટર ફિઝિક્સ વધારે બેટર છે, કારણ કે આમાં આપણે સોલિડ મટીરિયલનો એટમિક લેવલે અભ્યાસ કરીએ છીએ અને એક એટમને સોલિડ ગણી અને પછી એના બધા ગુણધર્મોનો આપણે અભ્યાસ કરીશું. અને એટમિક લેવલે આપણે જઈએ તો એ બધા જ ગુણધર્મો, બધા જ લો એ લિક્વિડ અને સોલિડ ગેસને પણ એપ્લાય કરી શકાય છે. દાખલા તરીકે મેટરના 3 સ્વરૂપો છે, પદાર્થના 3 સ્વરૂપો છે, એનું ગેસ, લિક્વિડ અને સોલિડ. આપણે ગેસ, લિક્વિડ અને સોલિડ કઈ રીતે જુદા પડે છે અને એના ગુણધર્મો શું શું છે એનો ડિટેલ અભ્યાસ આગલા ધોરણમાં કરી ગયા છીએ આપણે. દાખલા તરીકે ગેસ છે તો ગેસની શું છે ગુણધર્મો, તો કે ગેસીસ હેવ એટમ ઓર મોલિક્યુલ ધેટ ડુ નોટ બોન્ડ ટુ વન અનધર. એકબીજા સાથે એના જોડાયેલા નથી, એમના વચ્ચે વીક ઇન્ટ્રેક્શન છે, એમના વચ્ચે બંધન ખૂબ વીક છે, એટલે એકબીજા એ રેન્ડમલી ઓરિએન્ટેડ છે અને ગેસને જે કન્ટેનરમાં ભરો આપણે એનો શેપ ધારણ કરી લે છે. નેક્સ્ટ. એની જે અણુઓની ગોઠવણી છે એ ધારો કે આર્ગોન ગેસ લઈએ આપણે, મોનોએટોમિક ગેસ, તો જુઓ છૂટી છવાઈ છે અને રેન્ડમલી ઓરિએન્ટેડ છે, એના વચ્ચે કોઈ બંધન નથી. કોઈ જ્યારે જો બંધન ઉર્જા હોય એમની તો એ બહુ નજીકથી જોડાયેલા હોય. એના પછી લિક્વિડ અને લિક્વિડ ક્રિસ્ટલ જોઈએ તો similar to gases, liquid have not any atomic or molecular order. They assume the shape of the container. લિક્વિડમાં પણ એવું થાય છે કે એને જે શેપમાં ભરો, જે વાસણમાં ભરો એના જેવો શેપ ધારણ કરી લે. અને લિક્વિડ ક્રિસ્ટલ છે તેમાં થોડું સિસ્ટમેટિક અણુઓની ગોઠવણી હોય છે, જે ગેસિયસ કરતાં વધારે હોય છે, તેની બંધન ઉર્જા થોડી ગેસ કરતાં વધારે પણ સોલિડ કરતાં તો ઓછી જ હોય છે. એપ્લાઇંગ લો લેવલ ઓફ થર્મલ એનર્જી કેન ઇઝીલી બ્રેક ધ એક્ઝિસ્ટિંગ વીક બોન્ડ. એટલે થોડી પણ ઉર્જા જો આપીએ તો આ જે બંધનમાં જે થોડા પણ ગોઠવાયેલા હોય એ બંધ તૂટી જાય. હવે લિક્વિડ ક્રિસ્ટલનું એક સ્લાઇડ જોઈએ આપણે કે જો અહીંયા સિલિકોન જોડે 4 ઓક્સિજનના અણુ જોડાયેલા છે. સિલિકોનનો જે જોડાવાનું છે જેની 4 છે, એના જોડે 4 ઓક્સિજન જોડાયેલા છે અને સિસ્ટમેટિક થોડી લો ગોઠવણી છે, એટલે એને લિક્વિડ ક્રિસ્ટલ કહીએ છીએ આપણે. નેક્સ્ટ. સોલિડ્સ. હવે ખરેખર આપણે અભ્યાસ કરીએ છીએ સોલિડનો. સોલિડ શું છે તો કે ક્રિસ્ટલ. સોલિડને આપણે બીજું નામ કહીએ ક્રિસ્ટલ. તો શા માટે ક્રિસ્ટલ કહીએ છીએ તો કે સોલિડ એટ એ ગિવન ટેમ્પરેચર, પ્રેશર એન્ડ વોલ્યુમ હેવ સ્ટ્રોંગર બોન્ડ બિટવીન મોલિક્યુલ્સ એન્ડ એટમ દેન લિક્વિડ્સ. એમની વચ્ચે બંધન, બહુ અણુઓ નજીક ગોઠવાયેલા હોય છે, તેમની બંધન ઉર્જા વધારે હોય છે અને ગેસ અને લિક્વિડ કરતાં તેમની
જે બંધન ઉર્જા છે ઘણી વધારે છે, એટલે એમને ચોક્કસ ગોઠવણી શક્ય છે, એમનો ચોક્કસ આકાર શક્ય છે. સોલિડ રિક્વાયર મોર એનર્જી ટુ બ્રેક ધ બોન્ડ. એમને તોડવા, સોલિડના અણુઓને છૂટા પાડવા હોય તો ઘણી બધી વધારે ઉર્જા જોઈએ. અને આજે આપણે આ સોલિડની ગુણધર્મોનો એનો ડિટેલ અભ્યાસ કરીશું. સોલિડ કેન ટેક ધ ફોર્મ ઓફ ક્રિસ્ટલાઇન, પોલીક્રિસ્ટલાઇન ઓર એમરફસ. હવે સોલિડ જેમ મેટર પદાર્થના 3 સ્વરૂપો છે, ગેસ, લિક્વિડ અને સોલિડ. એમ સોલિડના પણ ડિટેલમાં જઈએ તો માઇક્રો લેવલે તો એને 3 ભાગમાં વહેંચી શકાય, મુખ્યત્વે ક્રિસ્ટલાઇન, પોલીક્રિસ્ટલાઇન ઓર એમરફસ. હવે ક્રિસ્ટલાઇન કોને કહીશું, પોલીક્રિસ્ટલાઇન કોને કહીશું, અને એમરફસ કોને કહીશું, કઈ રીતે જુદા પડે છે તે જોઈએ. તો કે સોલિડ મટીરિયલ છે એ ક્રિસ્ટલાઇન, પોલીક્રિસ્ટલાઇન અને એમરફસ. તમે ફોટોગ્રાફમાં પણ જોઈ શકો છો કે ક્રિસ્ટલાઇન મટીરિયલ સિંગલ ક્રિસ્ટલનો ફોટોગ્રાફ આપેલો છે. પછી બીજા જે સેકન્ડ છે પોલીક્રિસ્ટલાઇન છે, એમાં એક અથવા એકથી વધારે ક્રિસ્ટલ, સિંગલ ક્રિસ્ટલ એકબીજાની અંદર મર્જ થયેલા જોવા મળશે. એટલે એમાં એવું તમે એક સેપરેટ એક સિંગલ ક્રિસ્ટલ જુદો નહીં પાડી શકો તમે. જ્યારે એમરફસ તો એક પાવડર સ્વરૂપ જેવું છે, તેમાં કોઈ એવો શેપ કે લોંગ રેન્જ એનો ઓર્ડર, એને અણુની ગોઠવણી ચોક્કસ નથી હોતી. Crystalline solid. Crystalline solid is the solid form of substance in which the atoms or molecules are arranged in a definite repeating pattern in 3 dimensions. 3 પરિમાણમાં અણુઓની, પરમાણુઓની રેગ્યુલર ગોઠવણી અને ચોક્કસ સિસ્ટમેટિક ગોઠવણી, એને આપણે ક્રિસ્ટલાઇન સોલિડ કહીશું. સિંગલ ક્રિસ્ટલમાં આ 3 ડાયમેન્શનલ સ્પેસમાં થ્રુઆઉટ ધ સોલિડ એક ચોક્કસ ગોઠવણી હોય છે. જ્યારે પોલીક્રિસ્ટલાઇનમાં થોડાક લિમિટેડ અંતર સુધી એ ચોક્કસ ગોઠવણી હોય છે. તમે જોઈ શકશો ક્રિસ્ટલાઇનમાં અહીંયા કે છેક સુધી તમે અહીંયા અણુઓની ગોઠવણી, ચોક્કસ ગોઠવણી. જે આપણે પહેલું એક્ઝામ્પલ લઈ હતું સિંગલ ક્રિસ્ટલનું, એની ઇન્ટરનલ ગોઠવણી બાજુમાં આ રેડ કલરનું જે પિક્ચર બતાવ્યું છે ક્રિસ્ટલાઇન સોલિડ, એ તમને એના પરથી ખ્યાલ આવશે કે અંદરની ઇન્ટરનલ ગોઠવણી આવી હોય છે. અને વધારે ડિટેલમાં જઈએ તો તમે ત્રીજું પિક્ચર જુઓ, એમાં અણુઓ કેવી રીતે ગોઠવાયેલા છે એ દેખાડ્યું છે. જ્યારે એમરફસ મટીરિયલ છે એમાં કોઈ એવો ચોક્કસ ઓર્ડર નથી હોતો, સિસ્ટમેટિક અણુઓની ગોઠવણી નથી હોતી, અને એની ઉપર સિંગલ ક્રિસ્ટલ છે તો એની ગોઠવણી ચોક્કસ હોય છે. એટલે તમે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ અણુ લો તો એની ગોઠવણી, એની અંતર 2 અણુઓ છે એના બધું જ ફિક્સ ચોક્કસ હોય છે. એના એજ બી શાર્પ હોય છે. હા, તો સાચી વાત છે વિનલભાઈ, કે એની તમે એજ જુઓ, એનો આકાર જુઓ, શેપ જુઓ, તો એ બધું તમે ચોક્કસ પ્રી ડિફાઇન કરી શકો. સિસ્ટમેટિક ગોઠવણી છે સિંગલ ક્રિસ્ટલમાં. જ્યારે એમરફસનું તો આપણે ઉદાહરણ લઈએ આપણે તો કે સંઘજીરું આપણે વ્યવહારમાં વાપર્યો છે, પાવડર વાપર્યો છે, તમે ફિલિંગ કરો તો એકદમ લીછું લાગે તો એ પણ કહી શકાય કે એમરફસ છે મટીરિયલ. અને ક્રિસ્ટલાઇનને હાથમાં લો તો તમને હાથમાં ફિલિંગ ખૂંચે, તમને એવું લાગે કે જાણે આપણે કંઈક કણાની જેમ ખૂંચી રહ્યું છે, તો એ ક્રિસ્ટલાઇન મટીરિયલ એક બેઝિક કહી શકાય. એમ એનાથી સામાન્ય રીતે કહી શકાય, એનાથી કન્ફર્મેશન ના મેળવી શકાય. કન્ફર્મેશન માટે તમારે આગળ એનો અભ્યાસ કરવો પડે મટીરિયલનો. વ્યવહારમાં કેટલા બધા મટીરિયલ મળે છે તો એના ગુણધર્મોનો અભ્યાસ કરી એની ડિટેલ જાણીએ તો એનો ઉપયોગો જાણી શકીએ આપણે. તો પોલીક્રિસ્ટલાઇન મટીરિયલ શું છે, એ ક્રિસ્ટલાઇન જ છે, પણ એમાં ઘણા બધા ક્રિસ્ટલ એક સાથે ભેગા થયેલા જોવા મળે તમને. એટલે પોલીક્રિસ્ટલ ઇઝ અ મટીરિયલ મેડ અપ ઓફ એન એગ્રીગેટ ઓફ મેની સ્મોલ સિંગલ ક્રિસ્ટલ્સ. એટલે ઘણા બધા સિંગલ ક્રિસ્ટલ ભેગા થઈ અંદર જોડાયેલા, એકબીજામાં જાણે ઉગી નીકળતા હોય ને એવું. તમે જો માઇક્રો લેવલે જુઓ ટેલિસ્કોપમાં તો તમને એવું લાગે કે એકની અંદરથી બીજો નીકળે, બીજાની અંદર બીજો. એનો એટલે એક થોડાક અંતર સુધી અંદર એમને ચોક્કસ તમને સિસ્ટમેટિક ગોઠવણી જોવા મળે, પણ પછી આગળ જતાં એ ડિસ્ટર્બ થઈ જાય, એ પછી પાછો બીજો ઓર્ડર જોવા મળે. તો જ્યાંથી એ શેપ બદલાય એને કહેવાય છે ગ્રેઇન બાઉન્ડ્રી. આપણે સ્લાઇડમાં બતાવી શકીએ. જો તમે અહીંયા જોઈ શકીએ જો કે પોલીક્રિસ્ટલાઇનની ખાસિયત શું છે, તો કે ધીસ રિજિયન આર કોલ્ડ એઝ ગ્રેઇન્સ ડોમેન્સ એન્ડ આર સેપરેટેડ ફ્રોમ વન અનધર બાય ગ્રેઇન બાઉન્ડ્રીઝ. The grain are usually 100 nanometer to 100 micron in diameter. તો કે અંતર કેટલું હોય છે કે જે સિસ્ટમેટિક ગોઠવણી અણુઓની હોય છે એ અંતર કેટલું, તો કે 100 nanometer to 100 micron in diameter. ત્યાં સુધી ચોક્કસ ગોઠવણી, પાછી ગોઠવણી બદલાઈ જાય. જ્યારે પોલીક્રિસ્ટલ જે છે 10 નેનોમીટર કરતાં ઓછી રેન્જના હોય તો એમાં એને નેનો ક્રિસ્ટલાઇન કહે છે. અહીંયા તમે જોઈ શકશો પોલીક્રિસ્ટલાઇન સોલિડનું એક પિક્ચર બતાવ્યું છે. તો એમાં જે બ્લુ કલરનું પિક્ચર છે એમાં થોડીક રેન્જ સુધી તમને ચોક્કસ ગોઠવણી જોવા મળશે, વળી પાછી બાયની બાજુમાં ગોઠવણી બદલાઈ જાય છે. તો એ જે ગ્રેન બાઉન્ડ્રી છે એક ઇમેજનરી કોન્સેપ્ટ છે, પણ એ એવું બતાવે છે કે જ્યાંથી એનો ઓરિએન્ટેશન બદલાય છે, એનો આકાર બદલાય છે, ત્યાંથી એ બોર્ડરને ગ્રેન બાઉન્ડ્રી કહેવામાં આવે છે. તમે જોશો કે અહીંયા શેપ બીજી ફિગરમાં બ્લેક છે બતાવી છે લાઇન ગ્રેન બાઉન્ડ્રી. એ શું છે કે ઘણા બધા સિંગલ ક્રિસ્ટલ ભેગા મર્જ થયેલા છે
અને દરેક ક્રિસ્ટલ પોતાનો ચોક્કસ આકાર, પોતાનો ચોક્કસ શેપ ધરાવે છે, અને પછી એની બોર્ડર ગેઇન બાઉન્ડ્રીથી એનો શેપ બદલાઈ જાય છે. અને પિક્ચરમાં અહીંયા પાયરાઇટ ક્રિસ્ટલનું બતાવ્યું છે ક્રિસ્ટલ, એ પોલીક્રિસ્ટલાઇન છે. એમાં 2-3 ક્રિસ્ટલ બધા મર્જ થયેલા છે, એક સિંગલ ક્રિસ્ટલ અલગ નથી એમ. એટલે નહીંતર તો શું થાય કે બ્લુ કલરમાં જે દેખાય છે ગોઠવણી, એ સિસ્ટમેટિક આખા યુનિટ સેલમાં એક જ પ્રકારની ગોઠવણી હોય, પણ એવું નથી અહીંયા, એટલે એને પોલીક્રિસ્ટલાઇન કહે છે. જ્યારે એમરફસ મટીરિયલ લઈએ તો એને નોન ક્રિસ્ટલાઇન કહેવામાં આવે છે, કે સોલિડ ઇઝ કમ્પોઝ ઓફ રેન્ડમલી ઓરિએન્ટેડ એટમ્સ, આયન્સ ઓર મોલિક્યુલ દેટ ડુ નોટ ફોર્મ ધ ડિફાઇન્ડ પેટર્ન ઓર લેટાઇઝ સ્ટ્રક્ચર. એની ગોઠવણી ગમે તેમ હોય છે, રેન્ડમ ઓરિએન્ટેશન હોય છે, આડાવડા ગોઠવાયેલા હોય છે. તમને જાણે કે લિક્વિડમાં જે ગોઠવણી હોય ને એ ટાઈપનું થોડું લાગે. Amorphous material is have order only within a few atomic or molecular dimension. Amorphous material do not have any long range order, but they have varying degrees of short range order. એટલે મેં તમને કીધું એમ એ જ રીતે કે એમાં બહુ શોર્ટ રેન્જ ઓર્ડર હોય છે, અમુક અંતર, થોડાક જ અંતર સુધી કંઈક દેખાય, થોડું ઘણું વળી પાછું બદલાઈ જાય વળી. એટલે એમરફસ મટીરિયલની જો ગુણધર્મોનો અભ્યાસ કરવો હોય તો એ થોડું અઘરું છે. આપણે સિંગલ ક્રિસ્ટલ અથવા પોલીક્રિસ્ટલના ગુણધર્મોનો અભ્યાસ જલ્દીથી કરી શકીએ, કારણ કે એમાં ચોક્કસ ગોઠવણી હોય છે, તો એના આધારે આપણે કંઈક અનુમાનો તારવી શકીએ. અહીંયા જુઓ, તમને એક પિક્ચર બતાવ્યું છે, એમાં જોઈ શકીએ છીએ કે શોર્ટ રેન્જ બધું આડાવડા અણુઓ ગોઠવાયેલા છે. એમરફસનું જે પિક્ચર હતું એનું ઇન્ટરનલ સ્ટ્રક્ચરનો અભ્યાસ કરીએ તો સેકન્ડ ફિગર, અને એનું વધારે માઇક્રો લેવલે જઈએ તો તમને જે ગોઠવણી દેખાશે, બ્લુ અને રેડ કલરના જે બોન્ડિંગ બતાવ્યા છે એ ટાઈપની ગોઠવણી હોય છે. એમરફસ સિલિકોન અહીંયા એક્ઝામ્પલ તરીકે લીધેલું છે, તો કે એમરફસ સિલિકોન કેન બી યુઝ ઇન સોલર સેલ્સ એન્ડ થિન ફિલ્મ ટ્રાન્ઝિસ્ટર વાપરીએ છીએ એમાં, પણ એમાં ચોક્કસ અણુઓની ગોઠવણી હોતી નથી. આમ આપણે 3 જ વસ્તુ જોઈ સોલિડના: સિંગલ ક્રિસ્ટલ, પોલીક્રિસ્ટલ અને એમરફસ. હવે આપણે 1 by 1 એનો ડિટેલ અભ્યાસ જોઈએ કે સિંગલ ક્રિસ્ટલ શું છે, પોલીક્રિસ્ટલાઇન શું છે અને એમરફસ શું છે. તો સિંગલ ક્રિસ્ટલ બહુ મહત્ત્વની વસ્તુ છે આપણી જોડે. A single crystal solid is a material in which the crystal lattice of the entire sample is continuous and unbroken. એટલે આખા જ મેં તમને ફરીથી કહું છું કે 3 ડાયમેન્શનમાં અણુઓની ગોઠવણી ચોક્કસ અને રિપીટેડલી ચોક્કસ ગોઠવણી હોય છે. આખા એન્ટાયર સેમ્પલમાં એ વસ્તુ જોવા મળે તમને. તો અહીંયા જોઈ શકશો તમે, સિંગલ ક્રિસ્ટલનો એક ફોટોગ્રાફ આપ્યો છે, બ્લુ કલરનો જે દેખાય ફર્સ્ટ ફોટોગ્રાફ, બાકીના સેકન્ડમાં પણ તમને દેખાશે. એ સિંગલ ક્રિસ્ટલ છે. ધ વોટ ઇઝ ક્રિસ્ટોગ્રાફી? તો ક્રિસ્ટોગ્રાફી અને સોલિડ સ્ટેટ કઈ રીતે રિલેટેડ છે? ક્રિસ્ટોગ્રાફીમાં શું કરવામાં આવે છે? તો ધ બ્રાન્ચ ઓફ સાયન્સ દેટ ડીલ્સ વિથ ધ જીઓમેટ્રિક ડિસ્ક્રિપ્શન ઓફ ક્રિસ્ટલ્સ એન્ડ ધેર ઇન્ટરનલ અરેન્જમેન્ટ. એટલે કે આ સિંગલ ક્રિસ્ટલની ભૌમિતિક રચનાનો અભ્યાસ કરીએ, અંદર અણુઓની ગોઠવણી કેવી રીતે થયેલી છે, એની ઇન્ટરનલ અરેન્જમેન્ટ કેવી છે, આ બધો જો ડિટેલ માઇક્રોસ્કોપિક લેવલે જેનો અભ્યાસ કરીએ અને એ અભ્યાસ કરી અને એની અણુઓની ગોઠવણી શોધી કાઢીએ, એનો શેપ કેવો છે, આકાર કેવો છે, અને એની તમે તેના ગુણધર્મોનો અભ્યાસ કરીએ, આ બધું આપણે ક્રિસ્ટોગ્રાફીમાં આવે છે. ક્રિસ્ટોગ્રાફી ઇઝ એસેન્શિયલ ફોર સોલિડ સ્ટેટ ફિઝિક્સ. જેને સોલિડ મટીરિયલનો અભ્યાસ કરવો હોય એને ક્રિસ્ટોગ્રાફી જનરલી આવડવું જ જોઈએ. એમ કે ક્રિસ્ટોગ્રાફી આવડતું હોય તો સોલિડ મટીરિયલનો અભ્યાસ સારી રીતે કરી શકે. હવે અણુઓની ચોક્કસ ગોઠવણી હોય એટલે ચોક્કસ સંમતિ ધરાવે છે. સિમેટ્રી ઓફ એ ક્રિસ્ટલ કેન હેવ એ પ્રોફાઉન્ડ ઇન્ફ્લુઅન્સ ઓન ઇટ્સ પ્રોપર્ટીઝ. અને ચોક્કસ સંમતિ ધરાવે એના ઉપર તમે અનુમાન બાંધી શકો કે આવા ક્રિસ્ટલને ઓરિએન્ટેશન આવા હશે, એનું આવું એક ડિસાઇડેડ અનુમાન કરી શકાય તમે. એટલે સંમતિ, સિમેટ્રી સોલિડ સ્ટેટ ફિઝિક્સમાં બહુ અગત્યની વસ્તુ છે. અને સંમતિ ઉપરથી જ તમે આગળ પાછળનું એના અનુમાનો બાંધી શકો છો. એની ક્રિસ્ટલ સ્ટ્રક્ચર શુડ બી સ્પેસિફાઈડ કમ્પ્લીટલી, કન્સાઇઝલી એન્ડ અનએમ્બેગસલી. સ્ટ્રક્ચર્સ શુડ બી ક્લાસિફાઈડ ઇન્ટુ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ અકોર્ડિંગ ટુ ધ સિમેટ્રીઝ દે પોઝેસીસ. એટલે અહીંયા સિમેટ્રીની વાત છે. સિમેટ્રી બહુ અગત્યની છે. એલિમેન્ટરી ક્રિસ્ટોગ્રાફી, કે ક્રિસ્ટોગ્રાફીમાં કઈ રીતે સ્ટ્રક્ચર ફાઇન્ડ કરવા, ઇન્ટરનલ અરેન્જમેન્ટ કઈ રીતે ફાઇન્ડ કરવામાં આવે છે અને એનો ઉપયોગ શું છે? તો કે બેઝિક નોલેજ ઓફ ક્રિસ્ટોગ્રાફી ઇઝ એસેન્શિયલ ફોર સોલિડ સ્ટેટ ફિઝિસિસ્ટ ટુ સ્પેસિફાય એની ક્રિસ્ટલ સ્ટ્રક્ચર એન્ડ ટુ ક્લાસિફાય ધ સોલિડ્સ ઇન્ટુ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ અકોર્ડિંગ ટુ ધ સિમેટ્રીઝ દે પોઝેસીસ. તમે સંમતિ શોધી શકો છો. સિમેટ્રી ઓફ એ ક્રિસ્ટલ કે જે હવે પ્રોફાઉન્ડ ઇન્ફ્લુઅન્સ ઓન ઇટ્સ પ્રોપર્ટીઝ. ક્રિસ્ટલ સિમેટ્રીનો શું છે, સંમતિ શું છે એકચ્યુઅલી? તો ક્રિસ્ટલ પોઝેસીસ એ રેગ્યુલર રિપીટિવ ઇન્ટરનલ સ્ટ્રક્ચર, repetitive arrangement of atoms. The concept of symmetry describes the repetition of structural features. Crystal symmetry, the general types of symmetry. સંમતિ જેને કહે છે આપણે કે સિમેટ્રી શું છે, તો સિમેટ્રીની ઘણી વાર વાતો કરીએ છીએ. આપણે વ્યવહારમાં પણ સિમેટ્રી જોઈએ છીએ કે વ્યવહારમાં પણ સિમેટ્રી હોય તો તમને લાગે મિરર, આપણો મિરર એક બેસ્ટ એક્ઝામ્પલ છે. અરીસો,
આપણે ઊભા રહીએ, આપણી સામે આપણા પ્રતિબિંબ દેખાય તો એ આપણું એ સિમેટ્રી બતાવે છે. તો ટ્રાન્સલેશન સિમેટ્રી અને પોઈન્ટ ગ્રુપ સિમેટ્રી, આ બે એક ટ્રાન્સલેશન સિમેટ્રી અને પોઈન્ટ ગ્રુપ સિમેટ્રી, આ મુખ્યત્વે બે સિમેટ્રી જોવા મળે છે વ્યવહારમાં. તો ટ્રાન્સલેશન સિમેટ્રી શું છે અને પોઈન્ટ ગ્રુપ સિમેટ્રી શું છે? તો ટ્રાન્સલેશન સિમેટ્રી ડિસ્ક્રાઇબ ધ પિરિયોડિક રિપીટેશન ઓફ એ સ્ટ્રક્ચરલ ફીચર એક્રોસ એ લેન્થ ઓર થ્રુ એન એરિયા ઓર વોલ્યુમ. એટલે એક ક્રિસ્ટલાઇન સોલિડ છે, એની એક કોઈ લેન્થથી અથવા તો એના વોલ્યુમથી એની રિપીટિવ એરેન્જમેન્ટ જોવા મળે. તમે અહીંયા બેસ્ટ એક્ઝામ્પલ તમને અહીંયા પિક્ચરમાં બતાવીએ છીએ સ્લાઇડમાં, તો અહીંયા જોઈ શકો છો કે હેક્ઝાગોનલ શેપ છે, એને તમે બે ભાગમાં ડિવાઈડ અલગ અલગ જગ્યાએથી કર્યો છે અને બે ભાગમાં ડિવાઈડ થઈ તો એનો એક ભાગ એક્ઝેક્ટ એ ડુપ્લિકેટ કોપી છે બીજા ભાગની. જાણે એવું લાગે કે વચ્ચે અરીસો મૂકી દીધો હોય તો બંનેનું સેમ ઇમેજ છે. હા, વચ્ચે જો અરીસો મૂક્યો હોય તો બંને તમને સેમ ઇમેજ લાગે. તો આને શું કહેવાય કે ટ્રાન્સલેશન સિમેટ્રી. એક લાઇનથી તે ડિવાઈડ કરેલા છે. એને પછી અલગ અલગ સંમતિમાં પણ હોય છે કે 90 ડિગ્રી રોટેશન, 180 ડિગ્રી રોટેશન. એ ડિટેલનો આપણે કોઈ વાર ફરીથી લઈ જોઈશું, કારણ કે સિમેટ્રી એક આખું ચેપ્ટર છે કે જેના ઉપર આખું એક લેક્ચર સમજાઈ શકાય સિમેટ્રી ઉપર. પણ અત્યારે ટૂંકમાં એટલું કહીએ કે 2 ફોલ્ડ સિમેટ્રી, 3 ફોલ્ડ સિમેટ્રી, 4 ફોલ્ડ સિમેટ્રી, એ કયા એંગલથી એની અરીસો ખરો પણ એને કેટલા રોટેશન આપીએ, કેટલો ફેરવીએ અને ફરીથી એના જેવું જ મિરર ઇમેજ દેખાય તો એ 2 ફોલ્ડ કે 3 ફોલ્ડ એના આધારે નક્કી કરી શકાય. અહીંયા પોઈન્ટ બીજી સિમેટ્રી છે પોઈન્ટ ગ્રુપ સિમેટ્રી. પોઈન્ટ સિમેટ્રી ડિસ્ક્રાઇબ ધ પિરિયોડિક રિપીટેશન ઓફ સ્ટ્રક્ચરલ ફીચર્સ અરાઉન્ડ એ પોઈન્ટ. એટલે અહીંયા પિક્ચરમાં જો બતાવ્યું છે કે એક પોઈન્ટથી તમે જુઓ તો બધી જ બાજુ સરખી દેખાશે તમને. મિડલમાં જે પિંક કલરનું પોઈન્ટ છે ત્યાંથી બધી બાકીનું બોન્ડિંગ છે તો તમે મિરર જેવું દેખાશે કે જે ઉપર છે એવું નીચે છે, સાઈડમાં છે એવું બાજુમાં છે. એટલે ત્યાંથી સંમતિ એના જેવી જ એરેન્જમેન્ટ ગોઠવણી, અણુઓની ગોઠવણી એક પોઈન્ટથી બધી જ રીતે સરખી દેખાય. એને પોઈન્ટ ગ્રુપ સિમેટ્રી કહેવામાં આવે છે. તો કે આવી સિમેટ્રી કેટલી છે, કેટલા પ્રકારની છે, એનાથી સ્ટ્રક્ચરને શું સંબંધ છે? તો કે સિમેટ્રીઝ આર યુઝ ટુ ક્લાસિફાય ક્રિસ્ટલ સ્ટ્રક્ચર્સ. સિમેટ્રીના આધારે એની સ્ટ્રક્ચર, એનો શેપ, એનો આકાર, એને ક્લાસિફિકેશન એનું કરી શકાય, એનું વર્ગીકરણ કરી શકાય. આવા કે 7 યુનિટ સેલ છે, સ્ટ્રક્ચર છે. આવા 7 અલગ અલગ છે: ક્યુબિક, ટેટ્રાગોનલ, ઓર્થોરોમ્બિક, હેક્ઝાગોનલ, રોમ્બોહેડ્રલ, મોનોક્લિનિક અને ટ્રાયક્લિનિક. તો આમાં રાખજો. હા, એટલે જરા આમાં ડિટેલ જોઈ લઈએ. આપણે વારંવાર આ વસ્તુનો અભ્યાસ કરીએ છીએ પણ ખ્યાલ નથી આવતો કે આ શું છે. તો કે આ શેપ છે ક્યુબિક ને જાણીએ છીએ આપણે વ્યવહારમાં કે ક્યુબિક, ટેટ્રાગોનલ, ઓર્થોરોમ્બિક એ બધા અલગ અલગ શેપ છે, બરાબર. કોઈ પણનો આકાર જાણવો હોય, કોઈ પણ સોલિડનો આકાર જાણવો હોય, ચોક્કસ આકાર ધરાવતો હોય તો આકાર જાણવો હોય તો તમારે શું જાણવું જરૂરી છે? તો કે એના 3 એક્સિયલ લેન્થ અને 3 એંગલ. એ જો તમે જાણી લો, 6 પેરામીટર જેને કહેવાય છે લેટાઇસ પેરામીટર. જો કોઈ પણ સોલિડના 6 લેટાઇસ પેરામીટર તમે જાણી લો તો આ 6 લેટાઇસ પેરામીટર જાણી લો તો એનો ચોક્કસ આકારની આગાહી કરી શકાય. એ કેવી રીતે ગોઠવણી છે એ પણ જોઈ શકાય. એટલે કે 3 એક્સિસ A, B અને C, 3 એક્સિસ જાણી લો અને 3 એંગલ બિટવીન A and B, B and C અને C અને A. જો એ 3 એંગલ જાણી લો તો કોઈ પણ સોલિડની ગોઠવણી કેવી છે, એનો આકાર છે એ ચોક્કસપણે કહી શકાય. દાખલા તરીકે લઈએ આપણે ક્યુબિક સ્ટ્રક્ચર, તો એમાં A = B = C, એટલે 3 એક્સિસ જેને સમઘન કહેવાય, ક્યુબિક સમઘન, કે 3 એક્સિસ સરખી છે, એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધું સરખું છે. અને ઓલ એંગલ = 90, એટલે તેના બધા જ ખૂણા 90 ડિગ્રી કાટખૂણા છે. તો એને આપણે સમઘન કહીએ છીએ. તો ઓટોમેટિક જો 3 એક્સિસ 3 ખૂણા 90 અંશના હોય અને 3 એક્સિસ સરખી હોય તો એને સમઘન કહી શકાય, ક્યુબિક સ્ટ્રક્ચર કહી શકાય. પણ એમાં પછી જે ધીરે ધીરે તમે ઉપરથી નીચે જાઓ તો એ બદલાતું જશે. A થી B, A, B = B, ≠ C. અને છેલ્લી સિસ્ટમ છે ટ્રાયક્લિનિક, જેમાં કશું પણ સરખું નથી, મોસ્ટ કોમ્પ્લિકેટેડ સિસ્ટમ. A ≠ B, ≠ C, કોઈ પણ ખૂણો કાટખૂણો નથી. તો એની પણ આવી ગોઠવણી હોય તો એ પણ શોધી શકાય તમારે. એ થોડું અઘરું છે પણ કરી શકાય ખરું. ટ્રાયક્લિનિક સિસ્ટમ. તો ક્રિસ્ટલ સિમેટ્રી, there are 14 બેઝિક ક્રિસ્ટલ સ્ટ્રક્ચર થ્રુ સિમેટ્રીઝ. એટલે આ સિમેટ્રીના આધારે 14 બેઝિક ક્રિસ્ટલમાં એનું વર્ગીકરણ કરી શકાય, જેને કહેવાય છે બ્રેવિયસ લેટાઇસ. બહુ ફેમસ શબ્દ છે બ્રેવિયસ લેટાઇસ. આપણે વારે ઘડી ઉપયોગ કરીએ છીએ પણ વિદ્યાર્થીઓને ઘણીવાર તકલીફ થાય છે કે ધીઝ આર ધ 14 બ્રેવિયસ લેટાઇસ. અને 14 બ્રેવિયસ લેટાઇસ શું છે? તો અહીં પિક્ચરમાં સીધું જ બતાવેલું છે, સ્લાઇડમાં જોઈ શકો છો કે ક્યુબિક, ટેટ્રાગોનલ આ બધી સિસ્ટમ એના એક્સિયલ એંગલ લેટાઇસ પેરામીટરના આધારે બતાવેલી છે. પણ ક્યુબિક છે તો એમાં પણ ઉપર તમે જુઓ તો 3 બતાવ્યા છે.
એક બ્લુ કલર, ગ્રીન કલર અને રેડ કલર. તો બ્લુ કલરમાં જોશો તો વચ્ચે કોઈ એટમ નથી, બધા જ અણુઓની ગોઠવણી કોર્નર છે, એટમ એટ ધ કોર્નર ઓફ ધ યુનિટ સેલ. જેને આપણે પ્રિમિટિવ કહીએ છીએ. હા, સાચી વાત છે પિનલભાઈ. જેને આપણે પ્રિમિટિવ અને નોન પ્રિમિટિવ શબ્દ ઘણી વાર વાપરીએ છીએ. તો આપણને એક પ્રશ્ન થાય કે પ્રિમિટિવ શું છે? તો કે બધા અણુઓ કોર્નર ઉપર ગોઠવાયેલા, વચ્ચે કોઈ અણુ કે હાજર ના હોય તો એને પ્રિમિટિવ કહી છે. પછી બીજું પિક્ચર જુઓ તમે, એમાં વચ્ચે એક સેન્ટર બોડી, જેને બોડીની સેન્ટરમાં કહીએ છીએ કે સેન્ટરમાં એક અણુ છે અને આજુબાજુના કોર્નર ઉપર અણુ ગોઠવાયેલા છે, તો એને શું કહીશું આપણે? બોડી સેન્ટર. અને ત્રીજું છે જુઓ રેડ કલરનું, એમાં દરેક એની ફેસ બાજુઓ ઉપર એક એક અણુ વધારાનો વચ્ચે ગોઠવાયેલો છે, તો એને કહેવાય છે ફેસ સેન્ટર ક્યુબિક. એને કહેવાય છે ફેસ. એટલે એક ક્યુબિકના પણ 3 પ્રકાર છે, પ્રિમિટિવ, બોડી સેન્ટર ક્યુબિક અને ફેસ સેન્ટર ક્યુબિક. એટલે શોર્ટમાં આપણે કહીશું બોડી સેન્ટર એટલે BCC અને FCC. આની ઉપર મિત્રો FY અને SYમાં આપણે પ્રેક્ટિકલ પણ આવે છે કે FCC સ્ટ્રક્ચર, એના લેટાઇસ પેરામીટર શોધો, બરાબર. તો આ જે છેલ્લું છે રેડ કલરનું એ FCC સ્ટ્રક્ચર છે અને લેટાઇસ પેરામીટર એટલે કે ધારો કે ક્યુબિક હોય તો A = B = C, એટલે કોઈ પણ એક લેટાઇસ પેરામીટર શોધો, એક્સિયલ લેન્થ, તો એના પરથી તમને એ સ્ટ્રક્ચરની માહિતી મળી શકાય. જે સાહેબે હમણાં કીધું એમાં આ B થશે અને આ C થશે, ABC જે હમણાં આપણે વાત કરી એના પરથી જ દેખાઈ આવે છે કે A = B = C છે. હા, જે 6 પેરામીટર્સની હમણાં સાહેબે વાત કર્યું ને, એના પરથી આપણે જાણીએ. અને તમે બીજામાં જોજો તો તમે A = B ≠ C, તો એ જે લંબાઈ છે તમને થોડી વધારે દેખાશે. એટલે ઊંચાઈ અને પહોળાઈ સરખી છે પણ લંબાઈ વધારે છે. એ પ્રમાણે આગળ વર્ગીકરણ કરી શકાય. એક C છે ઓર્થોરોમ્બિકમાં, જેને કહેવાય છે સાઇડ સેન્ટર. સાઇડ સેન્ટર એટલે ખાલી 2 સાઇડ ઉપર જ એટમ પ્રેઝન્ટ છે, અણુઓ વધારાના ફિગર છે રહ્યું છે. અને ટ્રાયક્લિનિકમાં ઓનલી પ્રિમિટિવ જ છે, એક છેલ્લું ટ્રાયક્લિનિકમાં. આ એક સ્લાઇડ છે, એ જોઈ લો. આપણે જોઈએ કે ફેસ સેન્ટર્ડ ક્યુબિક વ્યવહારમાં અને SYVSCમાં પણ ફેસ સેન્ટર્ડ ક્યુબિકનું ઘણો બધો અભ્યાસ આવે છે આપણે. તો ફેસ સેન્ટર્ડ ક્યુબિક શું છે તો તમે અહીં જોઈ શકશો એક સ્લાઇડમાં કે દરેક અણુ અહીંયા ફેસની વચ્ચોવચ્ચ ગોઠવેલો છે, અને એના ઉપરથી પાયથાગોરસના સિદ્ધાંતથી આપણે મેળવી શકીએ છીએ એની કર્ણ, હાઇપોટેન્યુસ જેને કહીએ છીએ, એનું માપ મેળવી શકીએ અને એની ગણતરી કરીને પછી એનું વોલ્યુમ ને બધું આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ, કદ કેટલું છે એનું. અને આ સોલિડ મટીરિયલ શું છે તો એને કહેવાય છે કે પિરિયોડિક ટેબલમાં જેટલા મટીરિયલ અવેલેબલ છે એ બધું આપણે સોલિડ મટીરિયલ અને એના ગુણધર્મોનો અભ્યાસ કરવાનો છે. તો એક જનરલ આ સ્લાઇડમાં આપણે ક્લાસિફિકેશન કરેલું છે ગ્રીન કલર, રેડ કલર અને બ્લુ કલરથી. તો એ તમે જોઈ શકશો કે જે ગ્રીન કલર છે એ FCC સ્ટ્રક્ચર ધરાવે છે, ફેસ સેન્ટર્ડ ક્યુબિક. રેડ કલરવાળા છે મટીરિયલ એ બધા હેક્ઝાગોનલ ક્લોઝ પેક સ્ટ્રક્ચર ધરાવે છે, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર. અને બ્લુ કલર છે એ બોડી સેન્ટર્ડ ક્યુબિક, એટલે વચ્ચે એક બોડીની વચ્ચે એક એટમ પ્રેઝન્ટ હોય એવા સ્ટ્રક્ચર ધરાવે છે, ક્યુબિક સ્ટ્રક્ચર, સમઘન, બરાબર. અને બાકીના છે એ બધા બીજા સ્ટ્રક્ચર છે જે એમાં કલર નથી દર્શાવેલો. તો હવે પ્રશ્ન આપણને થાય છે કે યુનિટ સેલ, તો કે યુનિટ સેલ શું છે? યુનિટ સેલ વારે ઘડી આપણે કહેતા કે એટમ અને યુનિટ સેલ્સમાં શું ફરક છે, અને યુનિટ સેલથી પછી ક્રિસ્ટલ કે સોલિડ કઈ રીતે બને છે, તો એની થોડી ચર્ચા જોઈ લઈએ આપણે. The unit cell is a tiny box containing one or more atoms, a special arrangement of atoms. અહીં તમે જોઈ શકો છો એક યુનિટ સેલ બતાવેલો છે, બોડી સેન્ટર છે, CSClનું એક એક્ઝામ્પલ છે, સીઝિયમ ક્લોરાઇડ. વચ્ચે એક એટમ પ્રેઝન્ટ છે અને કોર્નર ઉપર એટમ પ્રેઝન્ટ છે એટ ધ કોર્નર ઓફ ધ યુનિટ સેલ. અને આ ગોઠવણી જેને બતાવે છે એને આપણે એક યુનિટ સેલ કહીશું. અને આવા ઘણા બધા યુનિટ સેલ ભેગા થઈ અને ક્રિસ્ટલ બને. અને અહીંયા જુઓ તમે જે હમણાં ચર્ચા કરીએ પ્રિમિટિવ અને નોન પ્રિમિટિવ. પ્રિમિટિવ અને નોન પ્રિમિટિવ એટલે અહીંયા જુઓ બ્લુ કલરથી બતાવેલો પ્રિમિટિવ સેલ બતાવેલો છે. પછી એની બાજુમાં જુઓ તમે રેડ કલરનો છે એ બોડી સેન્ટર ક્યુબિક છે, જેને આપણે નોન પ્રિમિટિવ કહીએ છીએ કારણ કે વચ્ચે એક એટમ પ્રેઝન્ટ છે એટલે આ નોન પ્રિમિટિવ સેલ કહીએ છીએ આપણે એને. Unit cell, smallest possible structural unit that is repeated three-dimensionally, contain a full description of the structure as a whole. અહીંયા જુઓ ફર્સ્ટ તમે ફિગર જુઓ તો કે મોલિક્યુલ બતાવ્યું છે, મોલિક્યુલની ગોઠવણી બતાવી છે. એ મોલિક્યુલ એક યુનિટ સેલમાં ગોઠવાયેલું બતાવેલું છે. એટલે કે ઘણા બધા મોલિક્યુલ ભેગા થાય, એ ઘણા બધા મોલિક્યુલ એક મોલિક્યુલ યુનિટ સેલમાં ગોઠવાયેલું છે, ઘણા બધા મોલિક્યુલ ભેગા થાય યુનિટ સેલ બને, અને યુનિટ સેલ ઘણા બધા ભેગા થાય તો ક્રિસ્ટલ બને. એટલે રિપીટેડ એરેન્જમેન્ટ ઓફ એટમ્સ ઓફ ધ યુનિટ સેલ, ધેટ ઇઝ ક્રિસ્ટલ્સ. આ
થ્રી ડાયમેન્શનલ પિક્ચર બતાવ્યું છે. અહીંયા જોઈ શકાય કે ઘણા બધા યુનિટ સેલને આપણે ભેગા કરી એક સાથે ગોઠવીને બતાવે છે, જે મેં વાત કરી જ હમણાં કે એક સાથે એના ગોઠવી લેયર બનાવીએ તો એક ક્રિસ્ટલ બની જાય. કે જે શરૂઆતમાં પિક્ચર બતાવ્યું તો આપણે એક સિંગલ ક્રિસ્ટલનું, એકચ્યુઅલી સિંગલ ક્રિસ્ટલ આ રીતે બનેલો હોય છે. વધારે બેઝિક જઈએ જુઓ કે એટમ કમ્બાઈન થાય તો મોલિક્યુલ બને. બીજું મોલિક્યુલ ઘણા બધા ભેગા થયા, એક એની ચોક્કસ ગોઠવણી થઈ કે અહીંયા ક્યુબિક સ્ટ્રક્ચર છે એટલે ક્યુબિક પ્રમાણે ગોઠવણી કરી છે તો એ યુનિટ સેલ બન્યો. ઘણા બધા મોલિક્યુલ ભેગા થઈ અને ઘણા બધા યુનિટ સેલ ભેગા થઈ અને એક ક્રિસ્ટલ બનેલો છે. આ એક કમ્પ્લીટ સોલિડનું એરેન્જમેન્ટ બતાવેલી છે, ગોઠવણી. આપણે ઘણીવાર પ્રશ્નો થાય કે આ ક્રિસ્ટલ છે તો અંદર શું હશે, તો આ તમે રિવર્સ જાઓ તો અંદર એક એટમિક લેવલે જાઓ તો કન્ડેન્સ મેટર ફિઝિક્સની જે વાત કરી હતી તો એટમિક લેવલે અભ્યાસ કરીએ તો કન્ડેન્સ મેટર ફિઝિક્સ, સોલિડના ખાલી ક્રિસ્ટલના ગુણધર્મોનો અભ્યાસ કરીએ તો સોલિડ સ્ટેટ ફિઝિક્સ. અહીંયા પણ તમે જુઓ એક પિક્ચર બતાવ્યું છે કે મોસ્ટ કોમન આપણે યુનિટ સેલની વાત કરે છે. જનરલી આ 3 યુનિટ સેલ આપણે મેક્સિમમ વ્યવહારમાં વપરાય છે, ફેસ સેન્ટર્ડ, બોડી સેન્ટર અને સિમ્પલ ક્યુબિક. એટલે ઇન્ટરનલ ગોઠવણી આ રીતની હોય છે. હવે પછીની વધારાની આગળની ટોક મારા સાથી મિત્ર પિનલભાઈ જરા ડિસ્કસ કરશે. આપણે એમના સાથે એમનો પણ લાભ લઈએ. જેમ સાહેબે કીધું એમ કે સોલિડ સ્ટેટ ફિઝિક્સ વિશે આપણે જરાક જસ્ટ હમણાં ચર્ચા કર્યું તો એ સોલિડ સ્ટેટ ફિઝિક્સ એટલે કે જે એટમ્સનું જે સ્ટડી કરીએ તો એટમ્સના સ્ટડીને કોરિલેટ કરીને આપણે નામ કીધું કે ભાઈ વી કેન શું કહેવાય સ્ટડી ધ ક્રિસ્ટલોગ્રાફી. તો એના માટે બેઝિક જે છે એ એક્સરે છે કે વોટ ઇઝ એક્સરે, ત્યાંથી આપણે શરૂ કરીએ. મોટાભાગનાને ખબર હશે એક્સરે વોઝ ડિસ્કવર્ડ બાય વિલિયમ રોન્ટજન અને નામ એનું એ આપ્યું હતું કારણ કે એના અનનોન હતા એ રેઝ, એ વખતે એનું કોઈ અનનોન રેઝ હતા એટલે નામ આપી દીધું એક્સરેઝ. એક્સરેઝ આર ઇનવિઝિબલ, હાઈલી પેનિટ્રેટિંગ ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન ઓફ મચ શોર્ટર વેવલેન્થ. એટલે આપણા વિઝિબલ લાઇટ જેવા જ છે. જેમ વિઝિબલ લાઇટ અને એક્સરે બોથ આર બંને ઇલેક્ટ્રોમેગ્નેટિક છે. આપણે કહીએ વિદ્યુત ચુંબકીય તરંગો છે એ રહ્યા બધા. અને visible light photons and X-ray photons are both produced by movement of the electrons in the atom. આ થોડું ઇમ્પોર્ટન્ટ છે કે ઇલેક્ટ્રોન્સ ની મુવમેન્ટના કારણે આપણે આ શું કહેવાય પ્રક્રિયા યા એક્સરે પ્રોડ્યુસ થાય છે એવું કહી શકીએ છીએ. કે હમણાં આગળ જોઈ શકીશું આપણે. when an electron drops to a lower orbital it needs to release some energy. It releases extra energy in the form of a photon. એટલે એ શું કહેવા માગે છે કે ઇલેક્ટ્રોન એની કક્ષા છોડીને બીજી કક્ષામાં જાય છે ત્યારે એમાંથી અને પાછું જ્યારે એની કક્ષામાં આવે છે ત્યારે એમાંથી અમુક પ્રકારનું ફોટોન રિલીઝ થાય છે. એ આ સ્લાઇડ દ્વારા ખબર પડશે. એ પિક્ચરમાં આપણે સારી રીતે બહુ સારી રીતે બતાવ્યું છે. જેમ કે આ સ્લાઇડ્સ, હા યસ, જેમ સાહેબ કહેવા માગે છે કે ઇલેક્ટ્રોન ઇન અ હાયર ઓર્બિટલ immediately falls to the lower energy level, releasing its extra energy in the form of a photon. એ અહીંથી જોઈ શકાય છે. હા, તો એ જે લાસ્ટ ઓર્બિટમાં છે ઇલેક્ટ્રોન એની નિયરેસ્ટ ઓર્બિટમાં જાય છે ત્યારે એનર્જી રિલીઝ રિલીઝ કરે છે એ બતાવેલી છે કે ફોટોનના ફોર્મમાં એનર્જી રિલીઝ થાય છે. અને આ પ્રોસેસ કેવી રીતે થાય છે એ બી આપણે અહીંથી જાણી શકીએ કે જે જસ્ટનો આપણે હાલ જે ચર્ચા કરી રહ્યા છીએ કે ભાઈ એક કોલાઇઝન થાય છે પાર્ટિકલનું એટમ સાથે અને એ એટમ એના કારણે શું થાય છે તો એ એટમ એની કક્ષા યા ઓર્બિટ છોડીને ઇટ ગોઝ ટુ ધ અનધર ઓર ઇટ જમ્પ્સ ટુ ધ હાયર એનર્જી લેવલ અને ઉચ્ચ કક્ષા સ્તરમાં જાય છે. પણ આફ્ટર સમ ટાઈમ એ પાછો એની ઓરિજિનલ એનર્જી લેવલ પર આવે છે. એટ ધેટ ટાઈમ ઇટ ઇઝ રિલીઝિંગ સમ એનર્જી ઇન ધ સમ ફોટોન્સ. આપણે સ્પેક્ટ્રોસ્કોપી જનરલી આના ઉપર જ છે. હા, જે આપણે ફિઝિક્સમાં મળીએ સ્પેક્ટ્રોસ્કોપી તો કે લાઇન સ્પેક્ટ્રા જે જોઈએ છે અને એસવાય ના સિલેબસમાં પણ આવે છે કે ડિફરન્ટ લાઇન સ્પેક્ટ્રા એ પેટર્ન કઈ રીતે લીધેલી છે. ઘણીવાર બધાને પ્રશ્ન હોય છે કઈ રીતે લીધી હોય તો અહીંયા સારી રીતે સમજાઈ શકાય છે કે જે લાઇટ પેટર્ન આ લાઇટ ફોટોને એમિટ થાય છે એને જો ફોટોગ્રાફી ફિલ્મ પર લેવામાં આવે તો એ લાઇન સ્પેક્ટ્રા મળી શકે અને આપણે એ એટલે લાઇન સ્પેક્ટ્રા એ દરેક મટીરિયલની કે સોલિડની કેરેક્ટરિસ્ટિક બતાવે છે. બરાબર છે. એના ઉપરથી એનું પ્રિડિક્શન કરી શકાય છે. જસ્ટના હમણાં આપણે વાત કરીએ એમ કે ભાઈ એક્સરે કેવી રીતે પ્રોડ્યુસ, હાઉ એક્સરેઝ આર પ્રોડ્યુસ. તો વેન અ હાઈ વોલ્ટેજ ઇઝ અપ્લાઇડ બિટવીન ધ ઇલેક્ટ્રોડ્સ, string of electrons accelerate from the cathode to anode and produces X-ray. એટલે કે હાઈ વોલ્ટેજ એપ્લાય કરીએ છીએ ત્યારે
ઇલેક્ટ્રોન્સ ટાર્ગેટ પર સ્ટ્રાઇક કરે છે. જેમ કે આ સ્લાઇડ આ ફિગર દ્વારા આપણે વધારે સારી રીતે સમજી શકીએ કે ફિલામેન્ટને હીટ કરવાથી ઇલેક્ટ્રોન્સ જનરેટ થાય છે. એ ઇલેક્ટ્રોન્સ જ્યારે મેટલ પ્લેટને ટકરાય છે તો એક્સરેઝ આર અહીંયા કેથોડ ઉપર બહુ હાઈ વોલ્ટેજ આપવા બહુ જરૂરી છે. હા કેથોડ ઉપર ત્યારે આ પ્રોસેસ થાય છે પોસિબલ છે. એટલે કન્ડિશન આ છે. હાઈ વોલ્ટેજની વાત કરીએ તો ઇટ ઇઝ અબાઉટ 20 kV ટુ 50 kVm એટલા હાઈ વોલ્ટેજ આપણે સપ્લાય કરી મીન્સ ઇલેક્ટ્રોન્સ એટલા હાઈ વોલ્ટેજમાંથી પાસ થાય છે ત્યારે એ ટાર્ગેટ ઉપર અથડાઈને એક્સરે પ્રોડ્યુસ થાય છે. સાચી વાત છે. અને એક્સરેનો ગુણધર્મ છે ઇનવિઝિબલ, એટલે આપણે દેખી શકતા નથી. મેઇન કારણ આ છે કે આપણને જે વિઝિબલ લાઇટ કલર અલગ અલગ દેખાય છે એવી રીતે એક્સરે આપણે નથી જોઈ શકતા કારણ કલરલેસ છે. એની ગુણધર્મ જે છે કલરલેસ, દે આર ઇનવિઝિબલ. એના પરથી જેમ કે diffraction is a wave phenomena in which the apparent bending and spreading of wave takes place when they meet an obstacle. એટલે કે હવે સપોઝ જેમ હમણાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે ભાઈ એટમ પર જ્યારે આ એક્સરે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે યા કોઈ સોલિડ મટીરિયલ ઉપર એક્સરે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે તો શું થાય છે. તો વી વિલ સ્ટાર્ટ આપણે પાર્ટિકલ પર શું થાય છે એના પરથી ચર્ચા કરીએ કે ભાઈ ટુ અન્ડરસ્ટેન્ડ ડિફ્રેક્શન વી ઓલ્સો હેવ ટુ કન્સિડર વોટ હેપન્સ વેન અ વેવ ઇન્ટરેક્ટ વિથ અ સિંગલ પાર્ટિકલ. એટલે કે ઇન્સિડન્ટ વેવ એટલે કે જેમ કે આપણે એક્સરેનું એક્ઝામ્પલની વાત કરીએ તો જ્યારે પાર્ટિકલ ઉપર ઇન્સિડન્ટ થશે તો શું થાય છે. તો એવું જોવા મળે કે ઇટ ઇઝ ઇન્સિડન્ટ બીમ એના પર થશે જેમ કે આ સ્લાઇડમાં દેખી રહ્યા છીએ કે ઇટ સ્પ્રેડ્સ ઇન ઓલ ડાયરેક્શન. એ બધી જ દિશામાં સ્પ્રેડ થશે જેમ કે આ દેખાઈ રહ્યું છે આ સ્લાઇડ દ્વારા. પાર્ટિકલનું ડિફ્રેક્શન છે. સેમ વે કમિંગ ટુ ધ ટોપિક ડિફ્રેક્શન ફ્રોમ અ સોલિડ મટીરિયલ એટલે કે સોલિડ મટીરિયલ ઉપર ડિફ્રેક્શન થાય તો વોટ ઇઝ હેપનિંગ શું થાય છે. વોટ હેપન્સ ઇફ ધ બીમ ઇઝ ઇન્સિડન્ટ ઓન સોલિડ મટીરિયલ. ઇન અ ક્રિસ્ટલાઇન મટીરિયલ ધ સ્કેટર્ડ બીમ મે એડ ટુગેધર ઇન અ ફ્યુ ડાયરેક્શન એન્ડ reinforces each other to give diffracted beam. આ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા કે ઇટ ઇઝ ઇન અ ડાયરેક્શન અને ડેફિનેટેડ ડાયરેક્શન છે. આ સ્લાઇડ દ્વારા ખ્યાલ આવશે. એટલે કે સ્કેટર થવું અને પાછું રેઇનફોર્સ થવું આ બે વસ્તુ અગત્યની છે. જેમ કે હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ જે આપણે હમણાં હાલ ચર્ચા કરી કે ઇન્સિડન્ટ બીમ જ્યારે ક્રિસ્ટલ પર યા સોલિડ મટીરિયલ ઉપર ઇન્સિડન્ટ થાય છે તો ઇટ ઇઝ બીન ડિફ્રેક્ટેડ ઇન ઓલ પોસિબલ ડાયરેક્શન્સ. હવે ડિફ્રેક્શન ક્યારના ડિફ્રેક્શન આપણે ટોક કરી રહ્યા છીએ તો ડિફ્રેક્શન ઓફ ધ વેવ બાય ક્રિસ્ટલ તો ડિફ્રેક્શન કેટલા પ્રકારના હોઈ શકે એમ. વિનલભાઈ એક મિત્રોને જણાવવા માંગુ છું કે ડિફ્રેક્શન એટલે આપણે ઘણી વાર જેને વિવર્તન કહીએ કહેવાય કે આપણે વિવર્તન શું છે તો હમણાં જે બતાવ્યું એ જ પણ એ ડિફ્રેક્શન આપણે એક્ઝામ્પલ લઈએ તો આપણે સ્કૂલમાં ને એમાં હતું બેન્ડિંગ ઓફ અ બીમ કહીએ આપણે બીમનું યા લાઇટનું બેન્ડ થવું. ડિફ્રેક્શન બેઝિકલી એક્સરે ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન દ્વારા ઇલેક્ટ્રોનના સોર્સિસ દ્વારા કરી શકાય છે. એક્સરેનો સોર્સ હોય ન્યુટ્રોનનો સોર્સ હોય ઓર ઇલેક્ટ્રોન સોર્સ હોય. એટલે કે અહીંયા મૂળભૂત વાત એ છે કે ડિફ્રેક્શન એટલે એક્સરે હોય કે ન્યુટ્રોન હોય કે ઇલેક્ટ્રોન હોય એનું સોલિડ મટીરિયલ ઉપર અથડાવવું અને ત્યાંથી એનું વિવર્તન થવું અને એના ઉપરથી જ આગળનું આપણે અભ્યાસ કરીશું કે શું થાય એનું અથડાય પછી શું થાય એમ. બરાબર. જેમ કે એક્સરેની વાત કરીએ તો એક્સરેનું વેવલેન્થ જેને તરંગ લંબાઈ કહે છે ઇટ ઇઝ 1 એંગસ્ટ્રોમ. એટલે વોટ આર ધ થિંગ્સ એમ જેમ કે પછી ઇન્ટરેક્ટ વિથ ઇલેક્ટ્રોન અને પેનિટ્રેટ થઈ જાય છે. ઇલેક્ટ્રોન જોડે એનું ઇન્ટરેક્શન થાય છે અને ઇટ ઇઝ પેનિટ્રેટિંગ. જેમ કે ન્યુટ્રોન તો ન્યુટ્રોનનો પેનિટ્રેશન પાવર ખૂબ જ છે. ઇટ ઇઝ હાઈલી પેનિટ્રેટિંગ અને એ ઇન્ટરેક્શન કરે છે ન્યુક્લિયાઈ જોડે. અને ઇલેક્ટ્રોન ઇટ ઇઝ ઇન્ટરેક્ટિંગ વિથ ધ ઇલેક્ટ્રોન બરાબર બટ એનું પેનિટ્રેશન પાવર ખૂબ જ ઓછું છે. એટલે આનાથી આપણે સરફેસ સ્ટડી કરવી હોય કોઈ સોલિડ મટીરિયલની એટલે ઇલેક્ટ્રોન ડિફ્રેક્શનથી આપણને સરફેસની માહિતી મળે અને માઇક્રોસ્ટ્રક્ચર અંદરની માહિતી નહીં મળે. જ્યારે ન્યુટ્રોન અને એક્સરે ડિફ્રેક્શનથી તમને એનું ઇન્ટરનલ સ્ટ્રક્ચર પણ મળી 3D સ્ટ્રક્ચર ફાઇન્ડ કરવું હોય તો જનરલી એક્સરે ડિફ્રેક્શન ન્યુટ્રોન ડિફ્રેક્શનથી ફાઇન્ડ કરી શકાય અને ઉપરની સરફેસની માહિતી લેવી હોય તો ઇલેક્ટ્રોન ડિફ્રેક્શનનો જનરલી અભ્યાસ કરવામાં આવે છે. આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આપણા SYBSCમાં એક ઇલેક્ટ્રોન ડિફ્રેક્શનનો પ્રેક્ટિકલ પણ આવે છે તો તમે જોશો એમાં પેટર્ન દેખાય છે તો પેટર્ન ઉપરથી આપણે એક લેટાઇસ પેરામીટર ફાઇન્ડ કરીએ છીએ. બરાબર. વોટ ઇઝ અ કન્ડિશન શું છે કે ડિફ્રેક્શન આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો ડિફ્રેક્શન ડિપેન્ડ્સ ઓન ધ ક્રિસ્ટલ સ્ટ્રક્ચર એન્ડ ઓન ધ વેવલેન્થ.
when the wavelength of the radiation is comparable with or smaller than the lattice constant, diffraction takes place. એટલે કે જેમ હમણાં લેટાઇસ કોન્સ્ટન્ટ 3 એક્સિયલ લેન્થ A A, B B અને અને C C હમણાં આપણે એની ચર્ચા લંબાઈ કરી. પહોળાઈ ને ઊંચાઈ બરોબર તો એ લેના લેટાઇસ કોન્સ્ટન્ટ થયા. તો આ જે સ્પેસિંગ છે ધ વેવલેન્થ એટલે લેમ્ડા શુડ બી કમ્પેટેબલ વિથ ધીસ પર્ટિક્યુલર ડિસ્ટન્સ A ઓર ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ આપણે કહીએ એમ. એટલે કે એક્સરે ડિફ્રેક્શન તો જ પોસિબલ થાય કે જે એ એંગસ્ટ્રોમ એની એક્સિયલ લેન્થ એના જેટલું અથવા તો એનાથી ઓછું વેવલેન્થ હોય અને એ એના જોડે અથડાય ત્યારે જ કંઈક ડિફ્રેક્શન પોસિબલ થાય છે. The structure of a crystal can be determined by studying the diffraction pattern of a beam of radiation incident on the crystal. Beam crystal takes place only in certain specific direction. જે હમણાં આપણે જોયું હોય કે ક્રિસ્ટલ ઉપર જ્યારે ડિફ્રેક્શન થાય છે યા બીમ ઇન્ટ્રોડ્યુસ કરીએ તો ઇટ ઇઝ ટેકિંગ ઇન અ સર્ટન સ્પેસિફિક ડાયરેક્શન. એટલે મિત્રો ઘણીવાર વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય તો કે આવું ડિફ્રેક્શન બધે કેમ નથી થતું એમ, કેમ અમુક ડાયરેક્શનમાં ડિફ્રેક્શન થાય, વિવર્તન જોવા મળે અને ક્રિસ્ટલ ઉપર અથડાય તો એને એક્સરે ડિફ્રેક્શનનો ઉપયોગ શું છે એમ, આ બધું થોડું પિનલભાઈ આપણે જરા જોઈએ ચર્ચા. જે સ્ટડી ઓફ ધીસ એક્સરે ધેન ક્રિસ્ટલ્સ વી આર સેઇંગ કે ભાઈ ઇટ્સ અ શું કહેવાય એવી સાયન્સ બ્રાન્ચ ઓફ સાયન્સ વિચ ઇઝ ડીલિંગ વિથ ધ જોમેટ્રિક ડિસ્ક્રિપ્શન ઓફ ક્રિસ્ટલ એન્ડ ધેર ઇન્ટરનલ અરેન્જમેન્ટ. એટલે જેમ હમણાં સરે કીધું એમ કે ભાઈ બધી ડાયરેક્શનમાં થાય છે એવી રીતે થવાનું કારણ શું, ઇટ ડિપેન્ડ્સ ઓન ધ ઇન્ટરનલ અરેન્જમેન્ટ ઓફ એન એટમ ઓર ઓફ ધ સ્ટ્રક્ચર. એમ કોઈ બી જે સબસ્ટન્સ છે યા સોલિડ મટીરિયલ છે એના ઇન્ટરનલ અરેન્જમેન્ટનું સ્ટડી કરવું હોય યા જાણવું છે તો દેટ વી આર સેઇંગ ઇટ એઝ અ ક્રિસ્ટલોગ્રાફી, કે ઇટ ઇઝ અ બ્રાન્ચ ઓફ સાયન્સ દેટ ડીલ વિથ ધ જોમેટ્રિક ડિસ્ક્રિપ્શન ઓફ ક્રિસ્ટલ એન્ડ ધર ઇન્ટરનલ અરેન્જમેન્ટ. Crystallography is essential for solid state physics. We can know the symmetry of a crystal can have profound influence on its properties. Any crystal structure should be specified completely, concisely and unambiguously. જે હમણાં આપણે જસ્ટ થોડી વાર પહેલાં ચર્ચા કર્યું હતું, structures should be classified into different types according to the symmetry they possesses. જેમ કે સિમેટ્રીની વાત કરીએ એટલે મેં કીધું એમ કે વી કેન નો ધ ઇન્ટરનલ અરેન્જમેન્ટ. આપણે અત્યાર સુધી જોયું કે ભાઈ રેગ્યુલર અરેન્જમેન્ટ ઓફ એટમ્સ છે અને આપણે ક્રિસ્ટલ કહીએ છીએ, સિંગલ ક્રિસ્ટલ કીધું તો એને આપણે હાઉ ધ એટમ્સ આર અરેન્જ, કેવી રીતે અંદર ઇન્ટરનલ એનું અરેન્જમેન્ટ શું છે, દેટ વી કેન નો ઇટ વિથ ધ હેલ્પ ઓફ ધીસ પર્ટિક્યુલર ટેકનિક. જેમ કે ઇટ ઇઝ અ ટેકનિક ઇન વિચ ધ પેટર્ન પ્રોડ્યુસ બાય ધ ડિફ્રેક્શન ઓફ ધી એક્સરેસ. એટલે એક્સરેના કારણે આ પેટર્ન્સ પ્રોડ્યુસ થાય છે. એવું નથી કે એક્સરે જ આ પેટર્ન્સ પ્રોડ્યુસ કરી શકે છે. વી કેન હેવ ધ અધર સોર્સ ઓલ્સો બટ ધીસ ઇઝ ધ મોસ્ટ કન્વિનિયન્ટ સોર્સ એમ. એટલે આપણે હવે એક થોડું લિંક કરીએ કે એક્સરે ડિફ્રેક્શન શું છે તે જોઈ લીધું, આપણે એક્સરે શું છે જોઈ લીધું, અને હવે એક્સરે આ ક્રિસ્ટલ કે સોલિડ મટીરિયલ પર પડે ડિફ્રેક્ટ થાય અને એની જે પેટર્ન મળે છે એને આપણે કહેવાય છે એક્સરે ડિફ્રેક્શન. અને એ એક્સરે ડિફ્રેક્શનની પેટર્ન ઉપરથી આપણને એટમની અંદરની ઇન્ટરનલ રચનાનો ખ્યાલ આવે, કારણ કે ચોક્કસ ગોઠવણી છે. એટલે એક્સરે જે એટમમાંથી પાસ થઈ અને જે ઇમેજ આપશે એ ઇન્ટરનલ ઇમેજ એની હિસ્ટ્રી લઈને આવશે, એ એટમનું લોકેશન પોઝિશન બધું લઈને આવશે અને એ જાણી શકાય આપણને. એના ઉપરથી આપણને અંદરની ઇન્ટરનલ રચનાનો ખ્યાલ મળશે. એટલે ક્રિસ્ટોગ્રાફી આ ઇન્ટરનલ રચના જાણવી એ ક્રિસ્ટોગ્રાફી. સોલિડની અંદરનું ડિટેલ ગુણધર્મનો અભ્યાસ કરવો એ સોલિડ સ્ટેટ ફિઝિક્સ. અને એક્સરે ઇન્ટરનલ સોર્સ છે, એક્સરે સોર્સ છે જેના દ્વારા આપણે આ ઇન્ટરનલ શું કે અરેન્જમેન્ટ ઓફ ધ એટમ્સ જાણી શકીશું. એક્સરે ડિફ્રેક્શન, ક્રિસ્ટોગ્રાફી અને સોલિડ સ્ટેટ ફિઝિક્સ એકબીજા સાથે એવા જોડાયેલા છે કે જેને જુદા નહીં કરી શકતા. સાચી વાત છે. વોટ ઇઝ મેં કીધું એમ હમણાં કે એક્સરે ક્રિસ્ટોલોગ્રાફી ઇટ ઇઝ ટુ ડિટરમાઇન ધ અરેન્જમેન્ટ ઓફ એટમ વિધિન અ ક્રિસ્ટલ ઇન વિચ અ બીમ ઓફ એક્સરે સ્ટ્રાઇક્સ અ ક્રિસ્ટલ એન્ડ ડિફ્રેક્ટ્સ ઇન ટુ મેની સ્પેસિફિક ડાયરેક્શન્સ. જે હમણાં જ હાલ આપણે ચર્ચા કર્યું એ કે જ્યારે બી સ્ટ્રાઇક કરશે તો એ ઇટ ઇઝ ડિફ્રેક્ટિંગ ઇન મેની સ્પેસિફિક ડાયરેક્શન્સ. નાવ વી વિલ કોરિલેટ ઓલ ધ વર્ડ્સ. જેમ હમણાં સરે કીધું એમ એક્સરે, સોલિડ સ્ટેટ ફિઝિક્સ, તો ધ ટર્મ કમ્સ એક્સરે ક્રિસ્ટલોગ્રાફી means the wavelength of X-ray is typically 1 angstrom which is comparable to the interatomic spacing in the solids. જે હમણાં જ સરે ચર્ચા કર્યું અને આપણે હમણાં વાત કર્યું એ પ્રમાણે કે ઇન્ટરએટોમિક ડિસ્ટન્સનું જે ડિસ્ટન્સ હોય દેટ ઇઝ કમ્પેરેબલ વિથ ધ વેવલેન્થ ઓફ ધ એક્સરે.
So we are using this particular beam in the study of crystallography. હા, અહીંયા આ પિક્ચરમાં જુઓ તો નીચે જ એક તરંગ લંબાઈ દર્શાવતું પિક્ચર દર્શાવ્યું છે. wavelength. તો એમાં બે આપણને ખબર છે કે બે ક્રેસ્ટ અથવા બે ટપ બે શૃંગ અથવા બે બે ગર્ભ ગ્રહ વચ્ચેનું જે વચ્ચેના અંતર છે એને અંતરને તરંગ લંબાઈ કહીએ છીએ. બરાબર છે. હવે એ તરંગ લંબાઈ વચ્ચેનું બે તરંગ લંબાઈ એટલે એક તરંગ લંબાઈ કેટલી છે એ જો તમે જે જાણી લો, અને બે ક્રિસ્ટલ બ્લુ કલર બતાવ્યા છે કે બે ગ્રીન અને બ્લુ એના વચ્ચેનું અંતર એ બંને મેચ થતું હોવું જોઈએ. કોની જોડે? એક્સરે ના એક્સરે ડિફ્રેક્શન એક્સરે ડિફ્રેક્શન માટે તો જે ડિફ્રેક્શન પોસિબલ છે. નામ I think I can say that W.L. Bragg. Bragg is the name which all must have heard this name. કે what is તને જસ્ટ એમ કીધું એમ ડિફ્રેક્શન, છેલ્લા કેટલા ટાઈમથી આપણે ડિફ્રેક્શન શબ્દ પર ટોક કરી રહ્યા છીએ. બટ ડિફ્રેક્શનની કન્ડિશન શું છે? વોટ ઇઝ ધ કન્ડિશન ફોર ધીસ ડિફ્રેક્શન? That was very well explained by this particular person, that is W.L. Bragg. He explained the diffraction beam from a crystal. થોડુંક ડિટેલ પૂર્વક જોઈએ તો Bragg explained the crystal appear to reflect X-ray beam at certain angle of incident theta. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે એક્સરે ઇન્ટરેક્ટ વિથ ધ એટમ્સ ઇન અ ક્રિસ્ટલ. કેવી રીતે એક્સરે શું કહેવાય એટમ્સ ઇન્ટરનલ ઓફ અ સોલિડ્સ એની જોડે ઇન્ટરેક્શન કેવી રીતે થાય છે અને હાઉ ધીસ પેટર્ન્સ ઓર હાઉ ધીસ ફિનોમિનન ઇઝ ટેકિંગ પ્લેસ આ જોઈ રહ્યા છીએ આપણે, જેમ કે અહીંયા. ઠીક બરાબર છે ને સાહેબ? આપણે અને ત્યાંથી પછી એ ઇન્ટરેક્ટ થયા પછીની સ્થિતિ બતાવી છે. પાછળ જો બેકગ્રાઉન્ડમાં દેખશો તો દેખાશે તમને કે એમાંથી ડિફ્રેક્ટેડ રેઝ ત્યાં મળે છે જેને રેકોર્ડ કરવામાં આવે છે. અને હમણાં જ સરે કીધું એમ આપણે FISOM ના પ્રેક્ટિકલ્સ બી છે આ લોકોના. Bragg's equation. તો Bragg derived the condition for constructive interference of the X-ray scattered from a set of parallel lattice plane. એ હમણાં આપણે અહીંયા જોઈ શકીએ. Yes, here it is. See. Consider a crystal to be made up of parallel planes of atom. જે હમણાં આપણે ચર્ચા કરી લીધું એમ કે these are the atoms which are arranged parallel or they are the regular arrangement of the periodic arrangement જેને આપણે કહીએ છીએ. એ ટાઈપનું એક આ ફિગર છે. અહીંયા પેરેલલ પ્લેન એટલે હું જરા ફોકસ કરવા માંગુ છું કે એક અણુઓની ગોઠવણીનું જે ફર્સ્ટ લેયર છે અને સેકન્ડ લેયર છે. તો ફર્સ્ટ લેયરને આપણે એક પ્લેન કહીશું, બીજા લેયરને બીજું પ્લેન કહીશું. તો આ બંને પ્લેન એકબીજાની સમાંતર છે, પેરેલલ છે, એટલે એને આપણે કહીએ પેરેલલ પ્લેન. બરાબર છે. યસ, પેરેલલ પ્લેન્સ. અને એ જ અણુઓની ગોઠવણી બાજુમાં બતાવેલું છે. યસ, અહીંયા. અને થોડું ધીસ ઇઝ અહીંથી જોઈ શકીએ કે A અને B જે છે દે આર ધી મીન્સ આઈ કેન યુઝ ધીસ વર્ડ કે ભાઈ સપોઝ એક્સરે ઇન્ટ્રોડ્યુસ થાય છે તો વોટ ઇઝ હેપનિંગ ઓન ધ પ્લેન્સ. આ જે બે પ્લેન ઉપર જે એટમ્સ છે એના પરથી દે આર બીન ડિફ્રેક્ટેડ. સી હિયર ઇન અ મિરર લાઇક રિફ્લેક્શન ધ એંગલ ઓફ ઇન્સિડન્ટ ઇઝ ઇક્વલ ટુ ધ એંગલ ઓફ રિફ્લેક્શન. જે હમણાં કીધું એમ મિરર લાઇક શું કહેવાય રિફ્લેક્શન જેવું છે. ધીસ એંગલ થીટા એટલે આપણે કહીએ ને ઇન્સિડન્ટ એંગલ એન્ડ ધ રિફ્લેક્ટેડ એંગલ. આપાત ખૂણો અને પરાવર્તિત બરાબર પરાવર્તિત ખૂણો કહીએ છીએ આપણે જેને. આપાત કોણ અને પરાવર્તિત કોણ સરખા અને વિરુદ્ધ દિશામાં હોય છે. બોથ આર ઇક્વલ અને એનું મૂલ્ય સરખું હોય છે, સેમ હોય છે. થીટા I equal to R. when the X-ray strikes a layer of crystal, some of them will be reflected. એટલે જ્યારે સ્ટ્રાઇક કરશે ત્યારે એ રિફ્લેક્ટ થશે. જે અહીંથી આપણે જસ્ટ નાઉ આઈ સેડ ધેટ કે ઇટ ઇઝ રિફ્લેક્ટિંગ when they are been striking on some atoms in a plane. એટલે અહીંયા જોઈ શકાય થીટા છે, જો એંગલ ઓફ ઇન્સિડન્ટ થીટા અને પછી this angle એંગલ ઓફ રિફ્લેક્શન થીટા બંને સરખા છે. ઇન્સિડન્ટ એંગલ અને રિફ્લેક્ટેડ એંગલ બંને થીટા છે. અને જે વેવલેન્થ છે ઇન્સિડન્ટ એક્સરે ની એ લેમ્ડા છે, તરંગ લંબાઈ જે આપણે હમણાં જોયું. ઇટ ઇઝ કમ્પેટેબલ વિથ ધીસ ઇન્ટરનલ અરેન્જમેન્ટ્સ ડિસ્ટન્સ ઓફ ધી એટમ્સ. અને પણ જો એક બેક જઈએ આપણે, એક મિનિટ, બેક સ્લાઇડ, આગળની સ્લાઇડ, એક મિનિટ. એમાં તમે જોશો તો કે થીટા એંગલ છે એક્સરે જે ઇન્સિડન્ટ થાય છે એ ધારો કે ડિફ્રેક્ટ થયા વગર જો સીધો જ પસાર થાય અને એ ઇમેજનરી લાઇન અને એક ક્રિસ્ટલ એક્સરે ડિફ્રેક્ટ થયા પછીની જે બતાવ્યું છે એના વચ્ચેનો જે એંગલ છે સ્લાઇડમાં જોઈ શકીએ 2 થીટા છે. જુઓ આ એંગલ 2 થીટા એટલે ટોટલ ડિફ્રેક્ટેડ એંગલ કેટલો 2 થીટા થાય. એટલે એ પાછળ જે ડોટેડ લાઇન બતાવી છે એ એવું ધારી લેવામાં આવ્યું છે કે એક્સરે જો ડિફ્રેક્ટ ના થાય તો સીધી લાઇન જતું રહે. હા, અને બે લેયર વચ્ચેનું જે અંતર છે એ ડી છે. જેને કહેવાય છે ઇન્ટરપ્લેનર સ્પેસિંગ. એટલે કે બે અણુઓના જે લેયર છે, પ્લેન મેં જે વાત કરી હતી પેરેલલ પ્લેન, તો બે પેરેલલ પ્લેન વચ્ચેનું જે અંતર છે એ ડી તમારું ડી જ કહે છે જેને.
what is Bragg's law? So it is the difference in the distance traveled by these two X-ray beams is related to the distance between the adjacent layer. હમણાં વાત કરીએ હા yes જે ચર્ચા કરી એ છે. અહીંયા જરા ડિટેલમાં સમજાવ્યું કેવી રીતે બ્રેગ્સ લો આપણે જે સાહેબ કહેવા માંગે છે કે આપણે બ્રેગ્સ લો કેવી રીતે ડિરાઈવ થાય છે થોડુંક એના વિશે વી કેન જસ્ટ સી ઇટ કે ધ લાઇન CE ઇઝ ઇક્વિવેલન્ટ ટુ ધ ડિસ્ટન્સ બિટવીન ધ ટુ લેયર્સ. જે બે લેયર હમણાં સાહેબે કીધું એમ ઇન્ટરપ્લેનરી ડિસ્ટન્સ ધીસ ઇઝ D. એ D ને અને ધીસ CE ધેટ ડિસ્ટન્સીસ આર સેમ ધેટ ઇઝ કોલ્ડ એઝ એને આપણે D કીધું ઇન્ટરપ્લેનર સ્પેસિંગ. અહીંયા આપણે જોઈ શકીશું કે ધીસ હાઉ D ઇઝ આ આકૃતિ દ્વારા આપણે આ ફિગર દ્વારા વી કેન નો ધેટ હાઉ DE ઇઝ ઇક્વલ ટુ D sin થીટા. તો જે આ જે છે સર કહે છે કે ભાઈ CE એન્ડ D ધીસ ઇઝ નથિંગ બટ આના પરથી ફાઇન્ડ કરી શકાય. DE જે છે DE આમાં મિત્રો કશું નહીં એક પાયથાગોરસ સિદ્ધાંત એપ્લાય કરી અને આપણે D sin થીટા શોધી શકે છે. તમે જોઈ શકશો કે એક એંગલ કાટખૂણો છે યસ આ થીટા એટલે sin થીટાની ફોર્મ્યુલા લગાવીએ સામેની બાજુ ભાગ્યા 3 CE ની વેલ્યુ કેટલી છે સાહેબ તો એ D છે તો એ મૂકી દઉં તો D ને કરતા કરી દઈએ તો આપણને D sin થીટા મળી રહેશે. સાચું વાત છે. ધ લેન્થ DE ઇઝ સેમ એઝ EF. જે આ DE ની લેન્થ છે that is nothing but is equal to EF. So DE is equal to D sin theta. હમણાં આપણે જે જોઈ સેમ વે EF is equal to D sin theta અને DE અહીંયા જોઈ શકીએ આ DE plus EF that is nothing but twice into D sin theta એટલે 2D sin theta. હા એટલે અહીંયા એક્સરે એક પેરેલલ ફર્સ્ટ લેયર ઉપર જે આપાત કોણ થાય અને પછી પરાવર્તન થાય પછી બીજા લેયર ઉપર થાય અને બંને જે એક્સરે છે તમે એક CE જો તમે જો લાઈન તે સમાંતર છે પછી એક પાથ તફાવત ઊભો થાય છે પાથ ડિફરન્સ ઊભો થાય છે એ પાથ તફાવત કેટલો તો કે DE plus EF એટલે કે 2D sin થીટા. અને કોનો પાથ થવા તો કે તરંગ લંબાઈ છે લેમ્બડા એના વચ્ચેનો અને પહેલું લેયર અને બીજા લેયર એન ઓર્ડર બતાવે છે બરાબર છે. કન્ડિશન થઈ ગઈ કે n લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ 2D sin થીટા. અને આ જે ફેમસ લો છે ધીસ ઇઝ અ બ્રેગ્સ લો કે n 2D sin થીટા ઇઝ ઇક્વલ ટુ n લેમ્બડા. અને જે આપણે હમણાં ચર્ચા કર્યું એમ D શું છે તો ઇટ ઇઝ ધ સ્પેસિંગ ઓફ ધ પ્લેન્સ એન્ડ n ઇઝ ધ ઓર્ડર ઓફ ડિફ્રેક્શન. બ્રેગ્સ કન્ડિશન શું છે તે એ બી ખબર પડી કે ભાઈ નો ડિફ્રેક્શન અકર વેન ધ અબાઉ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ. એક્સપેરિમેન્ટ અરેન્જમેન્ટ ફોર એક્સરે ડિફ્રેક્શન. એક્સરે ડિફ્રેક્શનની શું કહેવાય ધેર આર મેની ટેકનિક્સ ફોર ધ ડિટર્મિનેશન ઓફ ધ ક્રિસ્ટલ સ્ટ્રક્ચર. There are many types of X-ray camera to sort out the reflection from different crystal planes. અલગ અલગ ક્રિસ્ટલ પ્લેન જે હમણાં આપણે ચર્ચા કરી એના પરથી મારે રિફ્લેક્શન જાણવું હોય તો એના માટેના અલગ ટાઈપના કેમેરાસ છે. એટલે પિનલભાઈ આમાં હું એવું કહીશ કે ડિફ્રેક્શન થયું પછી શું હા યસ ડિફ્રેક્શન થયું પછી એનું જે રેકોર્ડિંગ આપણે જે જોયું કે આપાત કોણ પરાવર્તન ડિફ્રેક્શન ક્રિસ્ટલ ઉપરથી ડિફ્રેક્શન થયું એના પછી શું તો એને રેકોર્ડ કેવી રીતે કરવું એની જે ટેકનિક છે એ આ ટેકનિક છે જેમ કે હમણાં આપણે સ્લાઇડમાં જોયું એમ કે ભાઈ સ્ટડી એ ટેકનિક જે છે એને વી હેવ ગિવન ધ નેમ એઝ અ ફોટોગ્રાફર કે ભાઈ લવે ફોટોગ્રાફ રોટેટિંગ ક્રિસ્ટલ મેથડ અને પાવડર ફોટોગ્રાફ્સ એમ કેમેરાઝના ધીસ આર ધી નેમ્સ. એક્સરે ડિફ્રેક્શન મેથડ લવે મેથડ તો ઇટ ઇઝ ઓરિએન્ટેશન સિંગલ ક્રિસ્ટલ હોવું જરૂરી છે પોલિક્રોમેટિક બીમ હોવું જરૂરી છે અને શું મળશે શું જાણી શકીએ તો વી કેન નો ધ ઓરિએન્ટેશન અને એનો એંગલ ફિક્સ હોવો જોઈએ અહીંયા લવે મેથડમાં. આ જસ્ટ એનો એક ઓવરવ્યૂ છે રફ વ્યૂ હું તમને કહી શકું એવી રીતે એમ. રોટેટિંગ ક્રિસ્ટલ મેથડ જે છે તો વી કેન નો ધ લેટાઇસ્ટ કોન્સ્ટન્ટ જેમ કે હમણાં ચર્ચા કરી એમ ABC આપણે જાણી શકીએ. સિંગલ ક્રિસ્ટલ હોવું જરૂરી છે મોનોક્રોમેટિક બીમ હોવું જરૂરી છે અને એંગલ વેરી થાય છે આ મેથડમાં રોટેટ થાય એંગલ વેરી થવાનો છે. સાચી વાત છે સાહેબ. પછી પાવડર મેથડ કે જેમાં લેટાઇસ પેરામીટર્સ આપણે જાણી શકીએ ABC 6 પેરામીટર્સ આલ્ફા બીટા ગામા. પોલીક્રિસ્ટલાઇન મટીરિયલ એટલે નોન ક્રિસ્ટલાઇન મટીરિયલ જેમ કે કહી શકાય સિંગલ ક્રિસ્ટલ ના હોય જેને સિંગલ ક્રિસ્ટલ ગ્રો કરવામાં અઘરું પડ્યું છે તો એવા ટાઈપના મટીરિયલનું આપણે પાવડર પેટર્ન મેળવી શકીએ છીએ.
એટલે ઘણી વાર કન્ફ્યુઝન હોય છે કે સિંગલ ક્રિસ્ટલ અને ગ્રો પાવડર નથી થતો એટલે સિંગલ ક્રિસ્ટલ અને પાવડર તો ઘણા મટીરિયલ એવા હોય છે કે જેના સિંગલ ક્રિસ્ટલ ગ્રો ના થાય તો એના પાવડર લઈ અને એના ઉપર એક્સરે ડિફ્રેક્શન પેટર્ન લઈએ તો પાવડરની પેટર્ન જે મળે એના પરથી તમને બેઝિક ઇન્ફોર્મેશન મળી શકે છે. સાચી વાત કે એના એક્સેલ લેટાઇસ પેરામીટર શું છે, એનો શેપ કેવો છે, સ્પેસ ગ્રુપ શું છે, આ બધી ઇન્ફોર્મેશન મેળવી શકાય. થોડુંક ડિટેલમાં વાત કરીએ તો લવે મેથડ જેમ કે સ્લાઇડ્સ કહે છે કે મેઇનલી ઇટ ઇઝ યુઝ ટુ ડિટરમાઇન ઓરિએન્ટેશન ઓફ લાર્જ સિંગલ ક્રિસ્ટલ. અને મેં હમણાં જેમ કીધું એમ કે ભાઈ એમાં ટ્રાન્સમિશન થ્રુ અ ફિક્સ ક્રિસ્ટલ ફિક્સ હોય છે, જે અહીંયા ફિગર દ્વારા આપણે જોઈ શકીએ છીએ. જે લવે ફોટોગ્રાફની વાત કરીએ અહીંયા પિક્ચર બતાવ્યું છે. હા, યસ, કે કઈ રીતે પેટર્ન થાય છે. એક્સરે બીમ આવે છે, ધીસ ઇઝ ધ ફિલ્મ, એ જે ક્રિસ્ટલની આગળ રાખવામાં આવે છે, અને ઇટ ઇઝ અ બેક રિફ્લેક્શન લવે મેથડ, કે એના રિફ્લેક્શન્સ આર શું કહેવાય ફિલ્મને જે બેક સાઈડમાં એના ફોટોગ્રાફ્સ પર એના એટલે લવેની કેરેક્ટરિસ્ટિક છે મેઇન કે તમને બેક રિફ્લેક્શન મેજર કરે છે, ફોટોગ્રાફ બેક રિફ્લેક્શન આપે છે. એટલે તમે શરૂઆતમાં જો તો કે એક્સરે, પછી ફિલ્મ, પછી સિંગલ ક્રિસ્ટલ, અને સિંગલ ક્રિસ્ટલ એક્સરે સિંગલ ક્રિસ્ટલ પર થઈ ડિફ્રેક્ટ થઈને પેટર્ન તમને પાછળની સાઈડ મળે છે. તે જ બેક રિફ્લેક્શન લવે મેથડ જેમણે આવતો સેમ વે વી કેન હેવ ધ ટ્રાન્સમિશન લવે મેથડ, કે જેમાં ક્રિસ્ટલની અરેન્જમેન્ટ ચેન્જ થઈ જાય છે. એક્સરે ધેટ ઇઝ ધ સોર્સ, પછી ક્રિસ્ટલ, અને ધેર ઇઝ અ ફિલ્મ, એમ જે અહીંયા ફિગરમાં જોઈ શકીએ. ટ્રાન્સમિશન લવે મેથડ, અને ઇટ ઇઝ યુઝ ટુ રેકોર્ડ બીમ્સ વિચ આર ટ્રાન્સમિટેડ થ્રુ ધ ક્રિસ્ટલમાંથી જે ટ્રાન્સમિટ થઈ જાય છે એની રેકોર્ડિંગ વી કેન હેવ ઇટ. અને જે પોઈન્ટ બતાવે છે એ આ જો ડોટ બતાવે છે, યસ, આ જે ડોટ બતાવે છે ક્લિયર દેખાય છે ડોટ, કે ધીસ આર નથિંગ બટ અ લવે પેટર્ન. દરેક પોઈન્ટ કે દરેક ડોટ એ દરેક એટમની પોઝિશનની ઇન્ફોર્મેશન લઈને આવે છે. ઇમેજ એવું કહી શકાય કે ધીસ ઇઝ ધ ઇમેજ ઓફ ધ એટમ, પણ એની એટમનું ડિટેલ આની અંદરથી વી કેન સમાયેલી હોય છે. હા, એ શબ્દ વાપરી શકીએ આપણે, સમાયેલી હોય છે. હા, એટલે લવે પછી આવે છે રોટેટિંગ ક્રિસ્ટલ, અને એના પછી આવે છે વાઇઝનબર્ગ, જે આપણે અત્યારે કોર્સમાં નથી એટલે બહુ ડિટેલ એનો અભ્યાસ નથી કરતા. આ રોટેટિંગ, હા, આ સ્લાઇડમાં બતાવ્યા પ્રમાણે કે ફિલ્મ ઇઝ પ્લેસ્ડ અરાઉન્ડ ઇટ એન્ડ ધ ક્રિસ્ટલ ઇઝ રોટેટેડ અબાઉટ અ ચૂઝન એક્સિસ. એમ હમણાં સરે કીધું એમ ક્રિસ્ટલને વેરિયેબલ એંગલ એટલે એને રોટેટ કરવામાં આવે છે. અહીંયા ક્રિસ્ટલ ફરતો હોય છે, મૂવ કરતો હોય છે. ધીસ ઇઝ અ ઇક્વેશન, એના પરથી આપણે જાણી શકીએ આ એની ફિલ્મ છે કે જે ફોટોગ્રાફ પેટર્ન કેવી રેકોર્ડ કર્યું હશે. એન્ડ ધ પાવડર મેથડ સેકન્ડ ઓર ધ ઇમ્પોર્ટન્ટ ઇઝ આઈ કેન સે ધીસ ઇઝ અ પાવડર મેથડ, એમ જે કદાચ મને એવું લાગે ઘણા બધા યુઝ કરે છે પાવડર મેથડ નો. સિલેબસમાં બી છે, સિલેબસમાં પણ છે આપણે પાવડર મેથડ નો, અને પાવડર ફોટોગ્રાફ પણ આપણે FIBSc ના સિલેબસમાં આવે છે. પિનલભાઈ એના ઉપર આપણે ફોકસ કરીએ પાવડર મેથડ ઉપર. હા, એ પાવડર ફોટોગ્રાફ જરા આપણે ફિલ્મ એક બતાવી દો સ્લાઇડ. એક સ્લાઇડ્સ જસ્ટ અ મિનિટ. હા, યસ, આ સ્લાઇડ દ્વારા નેક્સ્ટ હજી એના પછીની. હા, આ બધું આપણે જે ફોટોગ્રાફ જોઈએ છે જુઓ પાવડરનો, અને FIBSc માં પ્રેક્ટિકલ છે પાવડર પેટર્નનો, જેમાં જે લાઇન દેખાય છે એકચ્યુઅલી લાઇન શું હોય છે એ તમે ફોટોગ્રાફ ઉપરથી જોઈ શકશો કે જે ડિફ્રેક્શન થઈને પેટર્ન મળે છે, પેટર્નની પરથી એ ફિલ્મ છે, એ ફિલ્મનું ડુપ્લિકેટ કોપી આપણને પ્રેક્ટિકલમાં કરવામાં આવે છે. બરાબર છે. પાવડર બી આપણે અહીંયા જોઈ શકીએ. ધીસ આર ધ ક્રિસ્ટલ્સ. આજે એક સિંગલ ક્રિસ્ટલ્સ બધા ભેગા થઈને જેને આપણે નથી છૂટા પાડી શક્યા એ પ્રમાણનું આ રહ્યું કમ્પોનન્ટ છે. જરા એક જલ્દીથી સ્લાઇડ જોઈ લઈએ તો તમને ખ્યાલ આવશે ફટાફટ. એના પછીની આ તમારા આપણે ગણતરી કરીએ થીટા અને 2 થીટા, અને એના પછી જે કેલ્ક્યુલેશન કરીએ છીએ FIBSc માં, એકચ્યુઅલી આ છે. એ પેટર્ન કઈ રીતે મેળવી એ આજે આપણે ડિટેલમાં જોયું કે કઈ રીતે મેળવવામાં આવે છે. આ તો એડવાન્ટેજીસ છે જે હમણાં ચર્ચામાં આવી ગયા હશે કે ભાઈ કેમ વાય એક્સરે સોર્સ વી આર યુઝિંગ. લાઇટ જોડે, લાઇટર એલિમેન્ટ જોડે એ શું કહેવાય સ્ટ્રોંગલી ઇન્ટરેક્ટ નથી કરતું, એક એનો ડિસએડવાન્ટેજ છે. વોટ આર ધ એપ્લિકેશન્સ? ડિટર્મિનેશન ઓફ ક્રિસ્ટલ સ્ટ્રક્ચર, જે મોટાભાગે આ બધા એપ્લિકેશન્સ છે જે હમણાં આપણે લોકોએ ચર્ચા કરી લીધું છે. વી કેન હેવ ધ સિંગલ ક્રિસ્ટલ છે કે પોલીક્રિસ્ટલાઇન છે, એ બધું જાણી શકીએ છીએ. અને ફાઇનલી તો મિત્રો આજે આપણે જે અભ્યાસ કર્યો એનો એક સમરી કરી લઈએ તો શું જોઈએ? સોલિડ સ્ટેટ ફિઝિક્સ, પછી ડિફ્રેક્શન, એક્સરે ડિફ્રેક્શન, ક્રિસ્ટલોગ્રાફી, એની સંમતિ, સિમેટ્રી, આ બધો અભ્યાસ કર્યો. અને આપને કોઈ પણ પ્રશ્ન હોય તો ફોન દ્વારા અથવા તો મેં રૂબરૂ સંપર્ક દ્વારા ગુજરાત આર્ટ્સ સાયન્સ કોલેજમાં હું જોબ કરું છું. પિનલભાઈ BPMPમાં છે. BPMPમાં છે. આપણે ફર્ધર ઇન્ક્વાયરી કરીને ઇન્ફોર્મેશન જાણી શકાશે.
નમસ્તે. થેન્ક યુ. નમસ્તે.